તમે કોઈ પણ વાહન કે પશુ લેવા કે વેચવા માંગતા હોય તો મારું ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરી દેજો કે જેથી નવા વિડીયો તમારા મોબાઈલમાં દરરોજ આવી શકે। ડી.આર.કે કિસાન હેલ્પ ચેનલમાં બધા મિત્રોનું સ્વાગત છે। વિડીયો લાઇક શેર આવા વિડીયો દરરોજ જોવા ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો। બીજો તમારે ટ્રેક્ટર ટ્રેલર કે વાહન લેવા હોય આ ટ્રેક્ટર સિવાય તો તેના વિડીયો પણ આ વિડીયો છેલ્લે આવશે તો વિડીયો પૂરો જોજો। આજે આપણે પાવર ટ્રેક 445 ટ્રેક્ટર વેચવાનું છે। ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2012ના મોડલનું ટ્રેક્ટર છે। ટ્રેક્ટરમાં તમને પાવર સ્ટેરિંગ, ઓઇલ બ્રેક, ડબલ ક્લચ, ડબલ પીટીઓ, આખું ઓરિજિનલ ટ્રેક્ટર છે। કંપની કન્ડિશન, કંપની ફિટિંગ, વન ઓનર ટ્રેક્ટર છે। રાજકોટ પાર્સિંગ, ટાયર આખા છે 40%। કિંમત 3,15,000। કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી। ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ અને જસદણ ટ્રેક્ટર જોવા મળશે। પાવર ટ્રેક ટ્રેક્ટર લેવું હોય તો વિડીયો નીચે ટ્રેક્ટરના માલિક મનુભાઈનું નામ 97 234 વાળા નંબર ઉપર ફોન કરી પાવર ટ્રેક ટ્રેક્ટર પણ તમે લઈ શકો છો। તમારે પણ કોઈ વાહન કે પશુ વેચવાના હોય કે લેવાના હોય તો વિડીયોની અંદર તમે જે 97 વાળા નંબર જોઈ રહ્યા છો આ મારા વોટ્સએપ નંબર છે, તો આ નંબર ઉપર તમે મને મેસેજ કરી શકો છો।